ઓકે. સો એટ્રિયલ સિસ્ટોલ કહી દીધું. પછી આપણે અહીંયા જોઈએ કે મેટર્નલ અને ઓબ્સ્ટ્રક્ટિવ ઇન્ટરવેન્શન હોય તો આપણે શું કરશું. ઓકે. તો પરફોર્મ એરવે મેનેજમેન્ટ કરશું, 100% O2 કરશું, અવોઇડ એક્સેસ વેન્ટિલેશન, પ્લેસ IV અબોવ ડાયફ્રામ. ઓકે. ઇફ રિસીવ IV મેગ્નેશિયમ, સ્ટોપ એન્ડ ગીવ કેલ્શિયમ ક્લોરાઇડ ઓર ગ્લુકોનેટ, કન્ટિન્યુ BLS ઓર ACLS, હાઈ ક્વોલિટી CPR આપશું, ડિફિબ્રિલેશન અને એવું જ મેનેજમેન્ટ કરશું આમાં. ઓકે. પણ આમાં થોડુંક ધ્યાન IV અબોવ ડાયફ્રામ મેગ્નેશિયમ હોય તો સ્ટોપ કરી દઈશું એવું બધું. અને ઓબ્સ્ટ્રક્ટિવ ઇન્ટરવેન્શન્સ ચાલુ કરશું એટલે કે ઓકે પ્રોવાઈડ કન્ટિન્યુઅસ લેટરલ યુટ્રાઇન ડિસ્પ્લેસમેન્ટ. ઓકે. ડિટેચ ફિટલ મોનિટર ડિટેચ કરી દેવાનું ફિટલ મોનિટરને. પ્રિપેર ફોર પેરીમોટમ સિઝન એન્ડ ડિલિવરી. ઓકે. ઓબ્સ્ટ્રક્ટિવ એના માટે પ્રિપેર કરી દઈશું અને પરફોર્મ કરી દઈશું. ના થાય તો પેરીમોટમ સિઝેરિયન ડિલિવરી ઇફ નો રિટર્ન ઓફ સ્પોન્ટેનિયસ સર્ક્યુલેશન ઇન 5 minutes. ઓકે. કન્સિડર ઇમિડિયેટ પેરીમોટમ સિઝેરિયન ડિલિવરી. ઓકે. ઓટી નહીં કરું, ફેનેસ્ટીન નહીં આપી, LSCS નહીં કરીએ. ઓકે. ઓટી નહીં, ફેનેસ્ટીન નહીં, LSCS નહીં, આપણે કઈ કરી પેરીમોટમ. ઓકે. એડ્રિનલ ડોઝ કયો તો એનાફાઇલેક્ટિક શોક સ્ટેટસ અસ્થમેટિક 1:1000 0.5 mg IM સબક્યુટેનિયસ. કાર્ડિયકમાં 1:10,000 સોરી કાર્ડિયકમાં 10,000. ઓકે. કાર્ડિયકમાં 10,000 1 mg IV આવ્યો. આમાં IM સબક્યુ હતું 0.5 માં 1 IV આવ્યો. વેઝો કન્સ્ટ્રિક્શન 10 લાખ વિથ લોકલ એનેસ્થેટિક ફોર વેઝો કન્સ્ટ્રિક્શન 2 લાખ અને લેબર ઇપિડ્યુરલ 4 લાખ. ઓકે. આ જોઈ લો, લેબર ઇપિડ્યુરલ 4 લાખ, લોકલ એનેસ્થેટિક વેઝો કન્સ્ટ્રિક્શન 2 લાખ, વેઝો કન્સ્ટ્રિક્શન માટે 10 લાખ. ઓકે. હવે NRP વાત કરીએ તો પ્રાયોરિટી આપણી શું હોય? રેસ્પાયરેશન સૌથી પહેલી હોય, પછી ટેમ્પરેચર, પછી સર્ક્યુલેશન હોય. ઓકે. તો એમાં સૌથી પહેલાં આપણે ઇનિશિયલ અસેસમેન્ટ કરીએ બચ્ચાનું, દેટ ઇઝ પ્રી બર્થ જેસ્ટેશન જોઈએ, એમનિયોટિક ફ્લુઇડ જોઈએ ક્લિયર છે કે નહીં, એની રિસ્ક ફેક્ટર અને અમ્બિલિકલ કોડ મેનેજમેન્ટ, ડિલે કોડ ક્લેન મેનેજમેન્ટ 30 થી 60 સેકન્ડ. ઓકે. પછી ટર્મ આ થઈ ગયા. પછી ટર્મ અને ગુડ ટોન, બ્રિધિંગ ઓર ક્રાઇંગ. ઓકે. યસ. ઓકે. સ્ટાર્ટ વિથ રૂટીન કેર ને બધું ચાલુ કરી દઈએ. ઓકે. ટર્મ જેસ્ટેશન, ગુડ ટોન અને ક્રાઇંગ નથી કે છે કે નહીં. પછી ના હોય તો શું કરશું આપણે? વોર્મર કરશું. ઓકે. વોર્મર, એરવે અને બ્રિધિંગ. એરવેમાં શું કરશું? દેટ ઇઝ ઓર્ડર ઓફ સક્શન કરશું, માઉથ ફોલોડ બાય નોઝ, પહેલાં મોઢું પછી નોઝ, ટેમ્પરેચર ઓફ રૂમ 25 ડિગ્રી. આપણે પોઝિશનમાં રાખશું સ્લીપિંગ પોઝિશન, સ્લાઇટ એક્સટેન્શન ઓફ ધ નેક યુઝિંગ ટાવલ અંડર શોલ્ડર. ઓકે. અને ટેક્ટાઇલ સ્ટિમ્યુલેશન કરશું, દેટ ઇઝ રેબિંગ ઓવર ધ બેક અને ફ્લિકિંગ સોલ. ઓકે. અને તોય ના થાય તો અસેસ હાર્ટ રેટ અને રેસ્પાયરેટરી એફર્ટ. ઓકે. અને હાર્ટ રેટ જોશું. હાર્ટ રેટ લેસ દેન 100 હોય. ઓકે. તો આપણે આવી રીતે જોશું કે હાર્ટ રેટ લેસ દેન 100 હોય અને નો બ્રિથિંગ અને એપનિયા હોય તો PPV કરશું, પોઝિટિવ પ્રેશર વેન્ટિલેશન. ઇટ ઇઝ નોન ઇન્વેઝિવ બેગ માસ્ક અને ઇન્વેઝિવ એન્ડોટ્રેકિયલ ટ્યુબ. ઓકે. નોન ઇન્વેઝિવ બેગ એન્ડ માસ્ક. મોર દેન 100 હોય બટ પુઅર્ડ અને લેબર્ડ બ્રિથિંગ હોય, O2 હુડ આપી દઈશું. O2 હુડ અને નેઝલ પ્રોંગ્સ. ઓકે. 100 હોય, મોર દેન 100 હોય તો O2 હુડ, નેઝલ પ્રોંગ્સ. બટ પ્રીટર્મ લેસ દેન 32 વીક હોય તો CPAP આપશું. ઓકે. ઓપન સેલ્યુબલી. લેસ દેન 32 વીક્સ. ઓકે. હાર્ટ રેટ મોર દેન 100 તો CPAP આપશું. ઓકે. એ જોવાનું. પછી મોર દેન 100 ને એ બધું કહી દીધું. ઓકે. પછી હાર્ટ રેટ લેસ દેન 60 બીટ્સ પર મિનિટ આવી જાય. લેસ દેન 60 બીટ્સ પર મિનિટ આવી જાય, બહુ ઓછી થઈ ગઈ છે તો આપણે એને PTT ને એવું બધું કરશું. ઓકે. તો હાર્ટ રેટ લેસ દેન 100 કીધું, PPV, ઇન્વેઝિવ અને નોન ઇન્વેઝિવ એવું કહી દીધું. ઓકે. પછી તોય ના થાય તો આપણે એને શું કરશું? દેટ ઇઝ અમ્બિલિકલ વેન કેથેટરાઇઝેશન કરશું. તોય લેસ દેન 60 હોય તો IV ઇપિનેફ્રિન આપશું. ઓકે. IV એપિનેફ્રિન આપશું. ઓકે. એવરી 3 to 5 minutes. અને ઇફ હાર્ટ રેટ રિમેન લેસ દેન 60 હોય તો કન્સિડર હાઇપોવોલેમિયા, કન્સિડર નિમોથોરેક્સ એવું કન્સિડર કરશું. ઓકે. હવે એડ્રેનાલિનનો જે ડોઝ હશે 0.2 ml પર kg આપશું, 1:10,000 ઇન્ટ્રાવેનસ અમ્બિલિકલ વેનમાં આપશું. ઓકે. અને કન્સિડર વોલ્યુમ એક્સપાન્શન, નોર્મલ સેલાઇન 10 ml પર kg ઓનલી ઇન કેસ ઓફ મધર એઝ સિગ્નિફિકન્ટ બ્લડ લોસ ડ્યુરિંગ ડિલિવરી, તો જ નોર્મલ સેલાઇન આપશું 10 ml પર kg. ઓકે. હવે આપણે કીધું અહીંયા નોન ઇન્વેઝિવમાં બેગ એન્ડ માસ્ક વેન્ટિલેશન, હાર્ટ રેટ લેસ દેન 100માં તો બેગ એન્ડ માસ્ક જે આપશું દેટ ઇઝ વોલ્યુમ ઓફ બેગ 250 થી 750 ml હોવું જોઈએ. સ્ટાર્ટ વિધિન 1 મિનિટ ઓફ બર્થ. સેચ્યુરેશન એટ ટર્મ 21%. લેસ દેન 35 હોય તો 21 થી 30%. ઓકે. રેસ્પાયરેટરી રેટ 40 to 60 બીટ્સ પર મિનિટ. કોન્ટ્રાઇન્ડિકેટેડ કન્જેનાઇટલ ડાયફ્રામેટિક હર્નિયા, ટ્રેકોએસોફેજિયલ ફિસ્યુલા. ફર્સ્ટ રિસ્પોન્સ જોયું દેટ હાર્ટ રેટ મોર દેન 100 પર મિનિટ. ઓકે. હાર્ટ રેટ મોર દેન અને નો રિસ્પોન્સ. ઓકે. નો રિસ્પોન્સ આવે તો મોસ્ટ કોમન કોઝ જે હશે, હાર્ટ રેટ વધારે છે પણ રિસ્પોન્સ ના આવતો હોય તો મોસ્ટ કોમન કોઝ MR સોફા. તો માસ્ક રિપોઝિશન પહેલાં કરશું, મોસ્ટ કોમન એ જ છે. પછી રીએડજસ્ટમેન્ટ ઓફ હેડ પોઝિશન, સક્શન કરશું, ઓપન માઉથ એન્ડ ડુ બેગ એન્ડ માસ્ક, પ્રેશર ઇન્ક્રીઝ ઓવર બેગ અને એરવે અલ્ટરનેટ એરવે કરશું, એન્ડોટ્રેકિયલ ટ્યુબ. ઓકે. અને વાસ્ક્યુલર અમ્બિલિકલ વેન કહી દીધું. સેચ્યુરેશન મોનિટરિંગ ડન એટ રાઇટ અપર લિમ. ઓકે.
સેચ્યુરેશન મોનિટરિંગ ડન એટ રાઇટ અપર લિંક પ્રીડક્ટલ. પર્પઝ ઓફ હાર્ટ રેટ શું કામ છે પર્પઝ થયું? નો ક્રાય આફ્ટર બર્થ. ઓકે, દેટ ઇઝ સિગ્નિફિકન્ટ હાઇપોક્સિયા, હાર્ટ રેટ લેસ દેન 100 પર મિનિટ. ઓકે, આ થઈ ગયું. ઓકે, બધું થઈ ગયું. પછી આપણે આગળ જઈએ કે ફિમેલ વિથ મેનિન્જિયોમા હોય, પેરીલિઝનલ ઇડીમા છે. ઓકે, અને પોસ્ટેડ ફોર સર્જરી, તો શું એરર કાઢ્યો? દેટ ઇઝ સ્ટીરોઇડ સ્ટોપ કરી. પેરીલિઝનલ એડીમા હોય એટલે સ્ટીરોઇડ નહીં મૂકવાની. ઓકે, દેટ ઇઝ ડિક્રીઝ ઇડીમા, ડિક્રીઝ ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર. ઓકે, સોડા લાઇમ હોય ઇફેક્ટેડ એબ્ઝોર્બિંગ CO2. ઓકે, ઇન ક્લોઝ લૂપ એનેસ્થેસિયા. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ઓકે, તો સોડા લાઇમમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય, દેટ ઇઝ રિએક્ટ વિથ CO2, તો કેલ્શિયમ કાર્બોનેટ બનાવે, ઇન્સોલ્યુબલ રિમૂવ થઈ જાય. એનાફાઇલેક્સિસનો મોસ્ટ કોમન કોઝ તો ઇમિડિયેટ ફોર એન્ટીબાયોટિક મસલ રિલેક્સન્ટ. ઓકે, ઇન્ડિકેશન ઓફ એન્ટીકોલિનર્જિક પ્રી મેડિકેશન. શું કામ આપીએ એન્ટીકોલિનર્જિક પહેલાં? ઓકે, તો સિક્રેશન ઘટાડવાનું, એવું બધું. ડ્રાઇંગ ઓફ એરવે સિક્રેશન, પ્રિવેન્શન ઓફ બ્રેડિકાર્ડિયા પ્રિવેન્ટ કરવાનું, પ્રિવેન્શન ઓફ ધ ગેસ્ટ્રિક સિક્રેશન. ઓકે, ગેસ્ટ્રિક સિક્રેશન પ્રિવેન્ટ કરવા માટે. ઓકે, ઇલેક્ટિવ ઇન્ટ્યુબેશન ઇન ન્યૂબોર્ન હોય તો ઓર્ડર ઓફ પ્રી મેડિકેશન કહીએ તો પહેલાં એટ્રોપિન આપશું, જેમ ઇન્હિબિટ ધ મસ્કરિનિક એન્ટીકોલિનર્જિક, રિડ્યુસ ઇનિબિટ મસ્કેરેનિક એન્ટીકોલિનર્જિક. ઓકે, રિડ્યુસ વેગલ રિફ્લેક્સ એન્ડ પ્રિવેન્ટ બેડિકાર્ડિયા. ઓકે, એટ્રોપિન આપશું. પછી ફેન્ટિનાઇલ, પછી વેક્રુનોનિયમ. ઓકે, ઓપોઇડ એનાલ્જેસિક છે, પેઇન રિલીફ, અને પછી વેક્રુનિયમ NM બ્લોકિંગ એજન્ટ. ઓકે, ઓર્ડર ઓફ પ્રી એટ્રોપિન, પછી ફેન્ટિનાઇલ, પછી વેક્રુનોનિયમ. ઓકે, પછી ઓકે, સેડેશન એન્ડ એમ્નેસિયા, માઇલ્ડ બાય સ્કોપોલામાઇન. સ્કોપોલામાઇનથી સેડેશન બહુ ઓછું થશે. ઓકે, સ્મોકિંગ હોય ઇન્ક્રીઝ સિમ્પેથેટિક ટોન, રિડ્યુસ pulmonary capacity, impaired ciliary function and surfactant production. Okay, increase risk of infection, increase carboxy hemoglobin, cause left ward shift. Okay, left ward shift કરે સ્મોકિંગ. ઓકે, પછી ફિફ્થ વાઇટલ સાઇન કયું એનેસ્થિયોલોજિસ્ટનું? પેઇન છે. તો ફોર્થ કયા? તો હાર્ટ રેટ, બીપી, રેસ્પિરેટરી રેટ, ટેમ્પરેચર. ઓકે, પેરી ઓપરેટિવ પેઇન. ઓકે, નોટ અ પાર્ટ ઓફ કન્સેન્ટ ડ્યુરિંગ પ્રી એનેસ્થેટિક ચેકઅપ કયું નથી? તો બ્લડ ટ્રાન્સફ્યુઝન છે, બ્લેડર ઇન્જરી છે, કેમ કે પ્લેસેન્ટા એક્ટ્રિયા કેન ઇન્વેટ ધ બ્લેડર. હિસ્ટેરેક્ટોમીમાં હિસ્ટેરેક્ટોમી છે, અને પ્લેસેન્ટા એક્રેટા હોય પ્રેઝન્ટ તો અનકન્ટ્રોલેબલ બ્લીડિંગ કેન અકર ઇન ઇમરજન્સી હિસ્ટેરેક્ટોમી નીડેડ. પણ બાઉલ ઇન્જરી ઇઝ નોટ. ઓકે, નોટ અ કોમન એઝ બ્લેડર ઇન્જરી, તો એટલું નથી પાર્ટ ઓફ કન્સેન્ટ. ઓકે, ભાઈ ASA કરીએ તો નોર્મલ હેલ્થ 1, નોર્મલ હેલ્થ 2, માઇલ્ડ સિસ્ટેમિક, મોડરેટ સિવિયર, દેટ કન્સ્ટન્ટ 3 to લાઈફ. ચોથું, પાંચમું, મોર ઇવેન્ટ, છઠ્ઠું બ્રેન ડેડ. એસ્ટેરિક્સિસ, દેટ ઇઝ ફ્લેપિંગ ટ્રેમર એસોસિએટેડ વિથ હાઇપરકાર્બિયા. ઓકે, એસ્ટેરિક્સિસ છે, ફ્લેપિંગ ટ્રેમર એસોસિએટેડ વિથ હાઇપરકાર્બિયા. ઓકે, in particular in patient with respiratory failure. ઓકે, COPD, that is type 2 respiratory failure માં વધારે. ઓકે, ડ્રગ ઓન ગાબા એમાં તો કંઈ મિડાઝોલામ, થાયોપેન્ટોન, પ્રોપોફેલ. મિડાઝોલામ ઇઝ બેન્ઝોડાઇઝેપિન, ગાબા ઉપર થાયોપેન્ટોન, પ્રોપોફોલ. કીટામેન તો NMDA છે. ઓકે, ડિક્રીઝ એક્સાઇટેડ સ્ટિમ્યુલેટ બાય ગ્લુકામેટ. ઓકે, વેન્ચુરી માસ છે, દેટ ઇઝ પ્રિન્સિપલ છે બર્નોલી પ્રિન્સિપલ, વેન્ચુરીનો બર્નોલી વાળો. યુઝ ફોર ઇમ્પ્રુવિંગ ઓક્સિજનેશન ઇન ARDS. ઓકે, લો ટાઇડલ વોલ્યુમ, હાઈ પેપ. ઇકમો, દેટ ઇઝ એક્સ્ટ્રા કોર્પોરિયલ મેમ્બ્રેન ઓક્સિજનેસ, પ્રોન વેન્ટિલેશન, લો ટાઇડલ વોલ્યુમ, હાઈ પેપ. ઓકે, EtCO2 છે, મેજર પાર્શિયલ પ્રેશર ઓફ CO2 એટ ધ એન્ડ ઓફ એક્સપિરેશન. નેમ બ્રેસનર અને બિથ્યુન, EtCO2 બ્રેસનર બિથ્યુન. અને હાઈ ફ્રીક્વન્સી ઓસિલેશનને યુઝ કરીએ. ઓકે, આપણે આ ARDS માટે. કોર ટેમ્પરેચર મેટર ડ્યુરિંગ જનરલ એનેસ્થેસિયા. જનરલ એનેસ્થેસિયા. ઇસોફેગસ મોસ્ટ ફ્રીક્વન્ટલી, પલ્મોનરી આર્ટરી તો ગોલ્ડ સ્ટાન્ડર્ડ है, હાઇપોથેલેમસ મોસ્ટ એક્યુરેટ, પલ્મોનરી આર્ટરી ગોલ્ડ સ્ટાન્ડર્ડ है, અને ટિમ્પેનિક મેમ્બ્રેન કેન ઓલ્સો યુઝ. મોસ્ટ ફ્રીક્વન્ટ ઇસોફેગસ ગોલ્ડ સ્ટાન્ડર્ડ કે તો ગોલ્ડ સ્ટાન્ડર્ડ તો પલ્મોનરી, મોસ્ટ એક્યુરેટ હાઇપોથેલેમસ, નોટ ટેકન એટ રેક્ટમ. ઓકે, જનરલ એનેસ્થેસિયામાં કોર ટેમ્પરેચર મેનેજમેન્ટ ડ્યુરિંગ જનરલ એનેસ્થેસિયા નોટ ટેકન એટ. અબોવ મેક હોય મિનિમમ એરર કન્સન્ટ્રેશન, that is change to theta to the delta. Okay, above make change to theta to the delta. શું હે? that is bat. Okay, beta wave, alpha, theta અને dance. Okay, the awake, alert, relaxed, પછી light sleep, deep sleep. Okay, bat પછી ડાન્સમાં. ઓકે, અર્લી એનેસ્થેસિયા, ડીપ એનેસ્થેસિયા, તો એમાં શું છે? થીટાથી ડેલ્ટામાં ચેન્જ થશે. ઓકે, થીટાથી ડેલ્ટામાં. ઓકે, કોઝિસ EEG slowing during anesthesia, hypothermia. What causes EEG slowing during anesthesia? Hypothermia કરે EEG slowing during anesthesia. Okay, rapid sequencing intubation in cardiac patient. Okay, rapid thiopenton is contraindicated. Inducing agent NMD intended entered subsequently. Patient is pre-oxygenated for 3 minutes. Required pressure applied. Induction done with etomidate. Most cardio stable. Thiopenton નહીં આપી.
ઓકે. પછી રેપિડ સિક્વેન્સિંગ ઇન્ટ્યુબેશન ડન ઇન કેસ ઓફ ઇન્ક્રીઝ ગેસ્ટ્રિક રિગર્જિટેશન ચાન્સ, પ્રેગ્નન્સી, ફૂલી સ્ટમક ઓબ્સ્ટ્રક્શન. ઓકે, કેસ ઓફ ઇન્ક્રીઝ રિગર્જિટેશન ચાન્સ વધારશે, પ્રેગ્નન્સી, ફૂલ સ્ટમક ઓબ્સ્ટ્રક્શન, બેનિફિટ ઓફ ઇઝ ઇન એનેસ્થેશિયા, ડેપ્થ ઓફ જનરલ એનેસ્થેશિયા ખબર પડે, અસેસ ધ સેડેશન એન્ડ અવેરનેસ. ઓકે, પેશન્ટ ઇઝ ઇન્ટ્યુબેટેડ ક્રેનિયોટોમી, એનેસ્થેશિયા ઇકન સડનલી બિગન ટુ બિલોઝ. ઓકે, એટલે મેં સડન કોલેપ્સ થઈ જાય તો શું કરશું? મેન્યુઅલ ચાલુ કરશું, મેન્યુઅલ ચાલુ કરી દઈશું. ઓપરેટિવ બિસ્પેક્ટોરલ ઇન્ડેક્સ, ટ્રેકિયોસ્ટોમી ટ્યુબ યુઝ ફોર એરવે ટોયલેટિંગ, પ્રોલોંગ મિકેનિકલ વેન્ટિલેશન, એક્યુટ અપર એરવે ઓબ્સ્ટ્રક્શન માટે, અસેસમેન્ટ માટે નથી. ઓકે, FiO2 કેટલું? તો 21%, 4+ નેઝલ કેન્યુલા ફ્લોરેટ. ઓકે, તો 3 લીટર પર મિનિટ 21 ઇન્ટુ 4 ઇન્ટુ નેઝલ કેન્યુલા ફ્લોરેટ, તો 21% ઇન્ટુ 4 ઇન્ટુ નેઝલ કેન્યુલા ફ્લોરેટ જોઈ લેવાનું. ઇન્ટુ ઓકે, મેક્સિલોફેશિયલ ઇન્ટ્યુબેટ ટ્રોકિયોસ્ટોમી. ઓકે, હવે ક્વેશ્ચન જોઈએ તો નથી. ઇટ ઇઝ 60 વર્ષનો માણસ હતો, અંડરગો લેપ્રોસ્કોપિંગ સિસ્ટેક્ટોમી, EtCO2 8 હતું, ડિક્રીઝ ટુ 8. SpO2 વોઝ 90, BP ડ્રોપ થઈ ગયું, એન્ડ પીક એરેસ વોઝ ઓબ્ઝર્વડ. મોસ્ટ કોમન ડાયગ્નોસિસ, મોસ્ટ પ્રોબેબલ એર એમ્બોલિઝમ લાગે, સડન ચેન્જ થઈ ગયું એટલે સડન કીધું. મોસ્ટ પ્રોબેબલ તો એમ્બોલિઝમ છે. ઓકે, આ રહ્યો એ તો. ઓકે, ચાઇલ્ડ વોઝ ડિલીવ ઓક્સિજન બાય નેઝલ કોલેક્ટ 3 લીટર પર FiO2 બિંગ ડિલિવર. તો FiO2 હમણાં જ કીધું, FiO2 કેટલું ડિલિવર થશે? દેટ ઇઝ 21, 4 ઇન્ટુ કેટલું છે? 3 4 તરી. ઓકે, 4 તરી 21 પર 21% ઇઝ 4 ઇન્ટુ 3. ઓકે, 4 તરી 12 પ્લસ હશે. હો નેઝલ કેન્યુલા ફોર 12 તો 4 7 7 21, 7 દુ 14. ઓકે, 48 થઈ જાય તો 21%, 4 ઇન્ટુ 3, તો આ કઈ રીતે આવ્યું હશે? પ્લસ હશે ને? 21 પ્લસ 12, 2 ને 1 3, 2 ને 1 3, હા 21 પ્લસ છે. ઓકે, પ્લસ. ઓકે, અહીં પ્લસ છે. ઓકે, તો અહીંયા જોઈએ દેટ ઇઝ નેઝલ ફોલિયા 3 લીટર એટલે 33% હશે, એટલે અરાઉન્ડ 30% એવી રીતે. આઈડેન્ટિફાઈ ધ ઇનકરેક્ટ સ્ટેટમેન્ટ ઇન રેપિડ સિક્વેન્સિંગ ઇન્ટ્યુબેશન. ઓકે, ઇનકરેક્ટ, સો ઇટ ઇઝ મેથડ ઓફ ચોઇસ ઇન કાર્ડિયક અરેસ્ટ પેશન્ટ. Cardiac arrest incorrect statement, rapid, no, it is not a method of choice in the rapid sequencing intubation is not a method of choice. Cardiac pre-oxygen 100% oxygen, high volume, low pressure cuff, givers માટે not a નથી incorrect. ઓકે, પછી રો હોય તો સુગામાં આપી દઈએ. ધ કમ્પોનન્ટ હાઈ ક્વોલિટી CPR કમ્પ્રેશન રેટ ટ્રુ કયું? ઇચ ઓફ ધીસ આર ધ કમ્પોનન્ટ્સ. કયા કયા છે તો જોવાના કે કમ્પ્રેશન એ 100 થી 120 છે, વેન્ટિલેશન 2 બ્રીથ એવરી 30 એ છે, ડેપ્થ ઓફ 3 નહીં હોય, 4 થી 5 જે હોય, 5 થી 6 હોય. ઓકે, 5 થી 6 અલો કમ્પ્લીટ ચેસ્ટિકોલ આ હશે. ઓકે, તો ACD છે. શું કીધું? FiO2 FiO2 90 હોય, પીપ સેટ ટુ 12. આર્ટેરિયલ વુડ નેક્સ્ટ એક્શન શું છે? આવી રીતે બધી કન્ડિશન આપેલી શું હશે? SpO2 100 છે ને FiO2 90 તો ભાઈ ઘટાડવાના, રિડ્યુસ FiO2. Which of the most common in day care surgery? તો પ્રોપોફોલ મોસ્ટ કોમનલી યુઝડ. યસ. ઓકે, રેસ્ક્યુઅર એ ગમે તેટલા હોય, એડલ્ટમાં યાદ રાખો રેસ્ક્યુઅર એક હોય કે બે હોય, આપણે 30:2. ઓકે, ટોપિકલ એનેસ્થેશિયા યુઝ કેટેરેક્ટમાં પ્રોપરાકેન 0.5. ઓકે, ટોપિકલ પ્રોપરાકેન કેટેરેક્ટમાં 0.5% BPવા કેન IP, સુપ્રાક્યુલર બ્રેકિયલ પ્લેક્સસ બ્લોક ઇન મેટર, હાઇપોટેન્શન, અરિથમિયા. ફર્સ્ટ લાઇન ટ્રીટમેન્ટ શું? ઇન્ટ્રાલિપિડ ઇન્ફ્યુઝન. અંડરગો હોફમેન સિસ્ટેટાક્રુડિયમ. ઓકે, પ્રોફાઇલેક્સિન સેફાઝોલિન અને the position that is unconscious with pulse and breathing present. ઓકે, lateral decubitus. ઓકે, આ થઈ ગયું આપણે સાયકેટ્રીના